નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ ચાટપુરી। એકદમ ટેસ્ટી બને છે, એકવાર જરૂરથી બનાવજો। જેથી કરીને મેં સામગ્રી લઈ લીધી છે, ડુંગળી ચોપ કરેલી, ઝીણી સેવ છે, કોથમીર છે, દાડમના દાણા છે, આ મસાલા સિંગ છે જેને ક્રશ કરી લીધી છે અધકચરી, દહીં લીધું છે। દહીંની અંદર મેં ખાંડ ઉમેરેલી છે જેથી કરીને સ્વીટ બની જાય। આ કોથમીરની લીલી ચટણી છે, એને પણ આપણે સાથે રાખશું। ખજૂર આમલીની ચટણી છે, આ ઓપ્શનલ છે, તમારે ઉમેરવી હોય તો જ ઉમેરજો। આ લસણની તીખી ચટણી છે, એને પણ સાથે રાખીશું। હવે આપણે એને પૂરી ભરવા માટે મસાલો તૈયાર કરી લઈએ। બાફેલા બટાકા છે, મેં 4 મીડિયમ સાઇઝના બટાકા લીધા હતા, જેને મેશ કરી લીધા છે, એટલે કે પીસી લીધા છે। હવે આપણે મસાલા એડ કરશું। લાલ મરચું પાવડર, કોથમીર એડ કરી દઈએ, ડુંગળી એડ કરી દઈએ, ચાટ મસાલો છે એને પણ એડ કરશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે, અને લીંબુનો રસ। હવે આ સ્ટેજ ઉપર તમે જો લીંબુનો રસ ન એડ કરો તો જ ખજૂર આમલીની ચટણી છે એડ કરજો। મસાલો આપણો સરસ રીતે મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરી લેશું। મસાલો રેડી થઈ ગયો છે। આ પૂરી છે મેં તૈયાર જ લીધી છે। પાણીપુરીની જે પૂરી આવે એ પૂરી છે, એમાંથી જે વેસ્ટ પૂરી હોય એ આપણે અંદર એડ કરી દઈશું જેથી કરીને ક્રન્ચીનેસ આવે। એને પણ સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ। હવે આપણે પૂરીને ભરી લેશું, એક પછી એક પૂરી ભરવાની છે। જેવી રીતે આપણે પાણીપુરીની પૂરી ભરતા હોય એવી જ રીતે ભરવાની છે। અને પૂરી ભરો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે, જ્યારે તમારે સર્વ કરવાનો ટાઈમ હોય ત્યારે જ પૂરી ભરજો। સૌ પ્રથમ આપણે ક્રશ કરેલા મસાલા સિંગ છે એ એડ કરશું। મસાલા સિંગ સરસ રીતે બધામાં એડ કરી દેવાના છે। ત્યારબાદ આપણે ગ્રીન ચટણી છે એને એડ કરી દઈશું। ચટણી તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો છો। એકવાર ચાટ પૂરી જરૂરથી બનાવજો, એકદમ ટેસ્ટી બને છે। ગ્રીન ચટણી બાદ આપણે તીખી ચટણી છે લસણની એ એડ કરશું। લાલ ચટણીને પણ સરસ રીતે બધામાં ઉમેરી દેવાની છે। ત્યારબાદ આપણે લાસ્ટમાં દહીં ઉમેરીશું। દહીં હંમેશા લાસ્ટમાં જ ઉમેરવું જેથી કરીને પૂરી પોચી ન પડી જાય। દહીં જરૂરથી ઉમેરજો, સરસ લાગે છે। દહીંને પણ સરસ રીતે બધા પૂરીમાં આપણે ઉમેરી દઈશું। દહીં ઉમેર્યા બાદ આપણે સેવ છે ઉપરથી ભભરાવશું। બધામાં સેવ સરસ રીતે ઉમેરી દઈશું। સેવ ઉમેર્યા બાદ આપણે દાળના દાણા છે એને પણ એડ કરી દઈશું। આપણી ચાટ પૂરી બનીને રેડી થઈ ગઈ છે, એકદમ ટેસ્ટી બને છે, જરૂરથી બનાવજો। હવે આપણે એને ટેસ્ટ કરીશું। સરસ રીતે બધી પૂરી સરસ રીતે ભરાઈ ગઈ છે।